વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં ફરી બધાનું સ્વાગત છે. ભારતમાં લગભગ દર મહિને 30 લાખ ડીમેટ એકાઉન્ટ નવા ખુલે છે. તેનો અર્થ એવો થાય છે કે ભારતમાં શેર બજારમાં જે ઇન્વેસ્ટમેન્ટ કરે છે તે લોકોની સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે. દરરોજ લગભગ 1 લાખ જેટલા નવા લોકો શેર બજારમાં આવે છે. આથી આપણા માટે જાણવું ખૂબ જરૂરી છે કે કઈ રીતે શેર બજારમાંથી જે આપણને કેપિટલ ગેઇન ટેક્સ લાગે છે તેનામાંથી આપણે બચત કરી શકીએ અને આપણા પ્રોફિટને મેક્સિમાઇઝ કરી શકીએ. આથી જ આપણે આજે વાત કરવાના છે કે આપણે અલગ અલગ ડીમેટ એકાઉન્ટ રાખીને કઈ રીતે વધારેમાં વધારે ટેક્સ બચત કરી શકીએ. આથી આ વિડીયો તમારા માટે ખૂબ જ યુઝફુલ બનવાનો છે. આથી અંત સુધી બન્યા રહેજો. સૌથી પહેલા વાત કરીએ CBDT નો જે સર્ક્યુલર છે, જે 2007માં સર્ક્યુલર આવેલો, તેના પ્રમાણે કોઈ પણ એસએસસી છે એટલે કે ટેક્સ પેયર છે તે પોતાની જાતને ઇન્વેસ્ટર અને ટ્રેડર એમ બંને રીતે ઇન્કમ ટેક્સની સમક્ષ પ્રસ્તુત કરી શકે છે. એટલે કે શેર બજારમાં તમે ટ્રેડર અને ઇન્વેસ્ટર એમ બંને તરીકે કામ કરી શકો છો એક જ ફાઇનાન્શિયલ યરમાં. અને આના માટે ખૂબ જરૂરી છે કે તમારી પાસે 2 ડીમેટ એકાઉન્ટ હોય ઓછામાં ઓછા, કારણ કે તો જ તમે એક ડીમેટ એકાઉન્ટમાં ઇન્વેસ્ટર તરીકે અને બીજા ડીમેટ એકાઉન્ટમાં ટ્રેડર તરીકે તમે ટ્રેડ કરો છો તેવું બતાવી શકો છો. આ બંનેના અલગ અલગ ફાયદા છે જેની ચર્ચા હવે આપણે કરીશું. સૌથી પહેલા આપણે જોઈએ કે ટ્રેડરનો કયા કયા ફાયદા છે. તો આમાં જે આપણે ઇન્કમ છે તેની ઉપર જે ટેક્સ લાગવાનો છે તે ટેક્સ લે પ્રમાણે લાગે છે. એટલે કે તમે 2 લાખનો કેપિટલ ગેઇન કમાવશો તો તે તમારા માટે કેપિટલ ગેઇન નથી બનતો, પરંતુ તમારી ઇન્કમ બને છે. અને આમાંથી તમે બધા એક્સપેન્સ છે જે ધંધાને લગતા હોય છે, જેમ કે કોઈ એમ્પ્લોય રાખો છો તો તેની સેલેરી છે, તમે વ્હીકલ એક્સપેન્સ બતાવી શકો છો, તમે ઓફિસ જે રાખેલી છે તેનું રેન્ટ પે કરી શકો છો, તેનું ઇલેક્ટ્રિસિટી એક્સપેન્સ છે. આ બધા જ એક્સપેન્સ જે આપણે અન્ય ધંધામાં બતાવતા હોઈએ છીએ તે બધા તમારા કેપિટલ ગેઇનમાંથી તમે ડિડક્ટ કરી શકો છો. અને સાથે સાથે જો તમે ઓલ્ડ રેજીમમાં તમે ઇન્કમ બતાવો છો તો અન્ય ડિડક્શન પણ તમને મળે છે, જેમ કે ATCમાં જે આપણને પ્રોવિડન્ટ ફંડનું મળે છે અથવા તો લાઈફ ઇન્સ્યોરન્સનું મળે છે. એ જ રીતે ATDમાં જે મેડિક્લેમ ને બધું વગેરેનું જે આપણને ડિડક્શન મળતું હોય છે, આ બધું ડિડક્શન જો આપણે ટ્રેડર તરીકે શેર બજારમાં કામ કરતા હોઈએ તે રીતે આપણે ઇન્કમ ટેક્સમાં બતાવીએ છીએ તો આપણે આ બધો લાભ મેળવી શકીએ છીએ. તે જ રીતે ઇન્વેસ્ટર તરીકે પણ તમને કેટલાક બેનિફિટ મળતા હોય છે, જેમ કે તમે ગમે તેટલો કેપિટલ ગેઇન કમાવો તો પણ તમારે સ્પેશિયલ રેટ પ્રમાણે ટેક્સ આપવાનો થાય છે. એટલે કે જો તમે 15-20 લાખ રૂપિયા કેપિટલ ગેઇન કમાવશો તો ઉપરના કિસ્સામાં 30% સ્લેબ લાગી જાય છે. પરંતુ જો તમે ઇન્વેસ્ટર તરીકે તેમાં ઇન્કમ બતાવો છો તો તમારે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનના કિસ્સામાં 15% અને લોંગ ટર્મ કેપિટલ ગેઇનના કિસ્સામાં 10% ચૂકવવો પડે છે. અને એમાં પણ લોંગ ટર્મ કેપિટલ ગેઇનનો જે ટેક્સ છે તે 1 લાખ ઉપર જ લાગે છે. એટલે કે 1 લાખ સુધીનો તમારો લોંગ ટર્મ કેપિટલ ગેઇન સંપૂર્ણ ટેક્સ ફ્રી હોય છે. આમ આપણે જો એક કરતા વધારે ડીમેટ એકાઉન્ટ રાખીએ છીએ તો ટ્રેડર અને ઇન્વેસ્ટર એમ બંને તરીકે જેમાં આપણને ફાયદો થશે તેમાં આપણે ઇન્કમ બતાવીશું. આ એક ફાયદો છે. હજી આવા ઘણા ફાયદાની વાત કરવાના છીએ. જેમ કે પહેલાના સમયમાં જ્યારે શેરોનું ઓફલાઈન ખરીદ વેચાણ થતું હતું તે સમયમાં આપણી પાસે જે શેર પડેલા હોય તેમાંથી આપણે જે શેરનું વેચાણ કરવું હોય તે આપણે ઓફલાઈન પેપર ફોર્મમાં આપણે આપવાના થતા. આથી જો આપણી પાસે 2 અલગ અલગ સમયગાળા દરમિયાન ખરીદેલા શેરો છે અને આપણે તેને વેચવા છે તો આપણે કયા સમયગાળાનો આપણે શેર વેચવો તે આપણે જાતે નક્કી કરી શકતા. એટલે કે આપણે જ્યારે શેર વેચીએ છીએ ત્યારે કયા શેરની ખરીદ કિંમત આપણને વધારે ફાયદો આપી શકે છે ટેક્સેશનની દ્રષ્ટિએ તે આપણે જાતે નક્કી કરીને તે પ્રમાણે આપણે શેરનું વેચાણ કરી શકતા. પરંતુ હવે બધું એક દરિયામાં આવીને મળી જાય છે આપણે ડીમેટ એકાઉન્ટમાં. જો એક જ ડીમેટ એકાઉન્ટ હોય છે તો બધા જ શેર આપણા એક ડીમેટ એકાઉન્ટમાં આવી જાય છે. અને CBDT નો એવો નિયમ છે કે FIFO પ્રમાણે જ શેરની આપ લે થવાની છે. અહીંયા FIFO નો અર્થ થાય છે ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ. એટલે કે જ્યારે કોઈ સ્ક્રિપ્ટ તમે વેચો છો ત્યારે તેની જે કોસ્ટિંગ આપણને બાદ મળે છે તે સૌથી પહેલી ખરીદીની જે કોસ્ટિંગ હોય છે તે જ આપણને બાદ મળે છે. આને આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ જેથી તમારા મનમાં ખ્યાલ વધારે સ્પષ્ટ બનશે. જેમાં આપણે રિલાયન્સનું ઉદાહરણ લેવાના છીએ. અને જો આપણે એક જ ડીમેટ એકાઉન્ટ હોય તો શું પોઝિશન આપણી બને છે તેની વાત કરીએ. સૌથી પહેલા આપણે એક જ ડીમેટ એકાઉન્ટનો કેસ જોઈએ, જેમાં તમે 1 ઓગસ્ટ 2023 રિલાયન્સના 2300ના ભાવના 100 શેર પરચેસ કરો છો. અને તમારો ટાઈમ હોરિઝન ખૂબ લાંબો છે. ધારો કે તમે વિચારો છો કે આવતા 4-5 વર્ષમાં જ્યારે આ ભાવ 4500-5000 થઈ જશે ત્યારે હું તેનું સેલિંગ કરીશ. અને ત્યાર પછી 1/7/24 તમને એમ લાગે છે કે અત્યારે રિલાયન્સનો ભાવ ઓછો છે અને ટૂંક સમયમાં મારે આમાં નફો કરવો છે. આથી આ આશયથી તમે 20 શેર પરચેસ કરો છો 2850ના ભાવે. અને 5/7/24 તમારો ટાર્ગેટ પૂરો થઈ જાય છે અને 2900ના ભાવે તમે તેનું વેચાણ કરો છો અને ₹50 નફો કમાવો છો પર શેર. આ આખા કેસમાં તમને એક ડીમેટ એકાઉન્ટ હોવાના કારણે 2 નુકસાન થવાના છે. આમાં પહેલું નુકસાન છે તમે જે 2900ના ભાવે જે શેર વેચેલા છે તેની કોસ્ટિંગ અહીંયા 2300ના ભાવની ગણવામાં આવશે, કારણ કે અહીંયા FIFO નો નિયમ કામ કરે છે. એટલે કે ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ. એટલે કે 100 શેરની જે 2300ના ભાવે તમે પ્રથમ ખરીદી કરેલી હતી તેની કોસ્ટિંગ અહીંયા તમને બાદ મળશે. આથી તમારો જે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન છે તે 58,000 - 46,000 એટલે કે 12,000 લાગશે અને આની ઉપર 15% ટેક્સ ચૂકવવાનો થશે. આથી તમારી જે ટેક્સ લાયબિલિટી છે તે ₹1800 બનશે, જે મલ્ટિપલ ડીમેટ એકાઉન્ટના કિસ્સામાં ઓછી થવાની છે, જે આગળ આપણે વાત કરીશું. પરંતુ બીજું અહીંયા નુકસાન એ થવાનું છે કે 1/8/23 જે આપણે 100 શેરની ખરીદી કરેલી હતી અને 20 શેર આપણા શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનમાં વેચાણ થઈ ગયા છે તે 2 મહિના પછી આપણા લોંગ ટર્મમાં આવી જવાના હતા. આથી આપણે ટેક્સ રેટ પણ 10% થઈ જવાનો હતો
અને 1 લાખ સુધી આપણને જે ટેક્સ બેનિફિટ મળે છે લોંગ ટર્મમાં તે પણ આપણો અહીંયા જતો થાય છે 20 શેરના કિસ્સામાં. અને જો આપણે મલ્ટિપલ એક ડીમેટ એકાઉન્ટ રાખીએ છીએ જેમાં આપણે ખરીદ વેચાણની તારીખ તો આ જ છે, પરંતુ જે શેરમાં આપણે 1 વર્ષ કરતા વધારે સમયગાળા દરમિયાન આપણે ઇન્વેસ્ટેડ રહેવા માંગતા હોઈએ તેનું એક અલગ ડીમેટ એકાઉન્ટ રાખીશું. અને બીજામાં જે આપણે ટૂંકા સમયમાં જે ભાવમાં વધઘટ થતી હોય છે તેનો લાભ લેવા માટે એટલે કે ટ્રેડિંગ કરવા માટે જે એકાઉન્ટ રાખીએ છીએ તે અલગ રાખીશું. તો આ બંનેમાં આપણને ખૂબ સારો એવો ફાયદો થવાનો છે. જો આ કિસ્સામાં જોઈશું કે 100 શેર જે આપણે રાખેલા છે જેનો ટાઈમ ઓરિઝન આપણો લાંબો છે, આથી આ અલગ ડીમેટ એકાઉન્ટમાં છે. અને બીજા જે શેર આપણે 1/24 ખરીદીએ છીએ 20 શેર જે ટૂંકા સમય માટે છે તેનું પણ અલગ ડીમેટ એકાઉન્ટ હશે. આથી આપણે અહીંયા જ્યારે 5/24 20 શેર આપણે સેલ કરીએ છીએ ત્યારે તે આપણે સ્વાભાવિક રીતે 1/24 જે સેલ કરેલા છે તેમાંથી જ કરીશું. આથી આપણને શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન અહીંયા માત્ર 1000 આવવાનો છે, જેની ઉપરની ટેક્સ લાયબિલિટી 150 રૂપિયા બને છે, જે પ્રથમ કેસ કરતા 10 ગણા કરતા પણ વધારે ઓછી છે. અને બીજો અહીંયા જે ફાયદો થવાનો છે જેની ચર્ચા આપણે કરી કે આપણા 100 શેર અહીંયા 1 મહિના પછી જ લોંગ ટર્મમાં જતા રહેવાના છે. આથી તેનો પણ આપણે વધારેમાં વધારે બેનિફિટ લઈ શકીશું. અહીંયા આપણે જોયું કે આપણે અલગ અલગ એકાઉન્ટ રાખીને એક જ વ્યક્તિ માટે કેટલો બધો ફાયદો આપણે મેળવી શકીએ છીએ. પરંતુ અહીંયા સાથે સાથે જો આપણે દરેક ફેમિલી મેમ્બરના નામે ડીમેટ એકાઉન્ટ ખોલાવીને તેમાં આપણે ટ્રેડિંગ અથવા તો ઇન્વેસ્ટિંગ કરીએ છીએ તો પણ આપણને સારો એવો ફાયદો શક્ય બને છે. આ એવી રીતે બને છે કે આપણને દર વર્ષે LTCGના કિસ્સામાં 1 લાખ સુધીનો આપણને ટેક્સ બેનિફિટ મળવાનો છે. આથી જો આપણા પરિવારમાં 5 સભ્યો છે તો દર વર્ષે 5 લાખ સુધીનો આપણો લોંગ ટર્મ કેપિટલ ગેઇન એકદમ ટેક્સ ફ્રી થઈ જવાનો છે, જેની ઉપરનો ટેક્સ થાય છે 50,000 રૂપિયા. આથી માત્ર અલગ અલગ ફેમિલી મેમ્બરના નામે તમે ડીમેટ એકાઉન્ટ ખોલાવશો તેના કારણે તમારા ખિસ્સામાં 50,000 રૂપિયા આવી જવાના છે. બીજો ફાયદો એ છે કે આપણા ઘરમાં એવા સભ્યો છે અથવા તો એવા સિનિયર સિટીઝન સભ્યો છે જે કોઈ ધંધા વ્યવસાય સાથે સંકળાયેલા નથી અથવા તો પેન્શન નથી આવતું, તો તેવા કિસ્સામાં જો આપણે તેમાં ઇન્કમ બતાવીએ છીએ તો આપણને 87A નું ટેક્સ રિબેટ પણ મળે છે, જે 25,000 સુધીનું હોય છે. એટલે કે આવા મેમ્બરના કિસ્સામાં જો લોંગ ટર્મ કેપિટલ ગેઇન થાય છે તો 3.5 લાખ સુધી તમારે 0 ટેક્સ આપવાનો થાય છે. અહીંયા બીજો રસ્તો એવો પણ છે કે તમારા પરિવારનો એક HO બનાવો અને તેના નામે તમે ડીમેટ એકાઉન્ટ પણ ખોલાવી શકો છો અને તેમાં ઇન્વેસ્ટમેન્ટ કરો. આથી તમને તેનો પણ ટેક્સ બેનિફિટ મળી શકે છે. અહીંયા આપણે અત્યાર સુધી ટેક્સ બેનિફિટની વાત કરી કે કેટલો આપણે અલગ અલગ ડીમેટ એકાઉન્ટ દ્વારા ટેક્સ બેનિફિટ મેળવી શકીએ છીએ, પરંતુ અલગ અલગ ડીમેટ એકાઉન્ટમાં બીજા પણ ફાયદા છે, જેમ કે પોર્ટફોલિયો સેગ્રેશન છે. એટલે કે તમે શેરમાં તો રોકાણ કરો છો પરંતુ સાથે સાથે F&O ટ્રેડિંગ પણ કરો છો, કરન્સી અને કોમોડિટીમાં પણ ટ્રેડિંગ અને ઇન્વેસ્ટિંગ કરો છો. આ બધું જો અલગ અલગ ડીમેટ એકાઉન્ટમાં છે તો તમે દરેક પોર્ટફોલિયોનું તમે એનાલિસિસ કરી શકશો અને કયો પોર્ટફોલિયો તમને વધારે ફાયદો અપાવે છે તે નક્કી કરી શકશો. બીજું કે અહીંયા જો તમે અલગ અલગ બ્રોકર પાસે ડીમેટ એકાઉન્ટ ખોલાવેલા છે તો દરેક બ્રોકરનો રિસર્ચ અને એનાલિસિસનો તમને ફાયદો મળી શકશે. ને હવે તો બધા બ્રોકરો દ્વારા અલગ અલગ ચાર્ટ્સ આપીને અથવા તો અલગ અલગ સ્ટ્રેટેજી આપીને ગ્રાહકોને પોતાના તરફ આકર્ષવાનો પ્રયત્ન થતો હોય છે. આથી આ બધો ફાયદો તમને મળી શકવાનો છે. ફાયદો છે સેફટી. જ્યારે બ્રોકરની વેબસાઇટ અથવા તો એપ્લિકેશનમાં કોઈ બગ આવી જાય છે અને તે હેંગ થઈ જાય છે, આવા સમયે જો આપણે કોઈ પોઝિશન ઓપન હોય છે તો તેવા કિસ્સામાં તેમાં જો આપણે લોસ જાય છે તો બીજા બ્રોકરની વેબસાઇટ ઉપર જઈને અથવા તો તેની એપ્લિકેશનમાં જઈને તેની વિરુદ્ધ પોઝિશન બનાવીને આપણા લોસને આપણે મિનિમાઇઝ કરી શકીએ છીએ. પરંતુ એક જ બ્રોકરના કિસ્સામાં આ શક્ય બનતું નથી. જેમ કે અત્યારે નિફ્ટી 23,000 છે અને તમે 23,000 નો પુટ સેલ કરેલો છે અને આવા જ સમયે માર્કેટ એકદમ ધડાધડ નીચે આવે છે, આથી તમારા સ્ક્રીન ઉપર લોસ દેખાવાનું ચાલુ થઈ જવાનું છે. અને હવે ધારો કે તમારે તમારી પોઝિશનમાંથી એક્ઝિટ લેવી છે અને તમે એક્ઝિટ પર ક્લિક કરો છો, પરંતુ તમારા જે બ્રોકર છે તેની વેબસાઇટ હેક થઈ ગઈ છે, આથી તમે એક્ઝિટ નથી લઈ શકતા. તો આવા કિસ્સામાં જો બીજા બ્રોકર પાસે તમારું ડીમેટ એકાઉન્ટ હશે તો તેમાં જઈને તમે તે પુટ ઓપ્શનને બાય કરી શકશો અને તમારો જે લોસ છે તે મિનિમાઇઝ થઈ જવાનો છે. આમ આ પણ એક મહત્વનો ફાયદો છે. પરંતુ અહીંયા કેટલાક તમને ડિસએડવાન્ટેજીસ પણ મળે છે, કારણ કે જો એક કરતાં વધારે તમે ડીમેટ એકાઉન્ટ રાખો છો તો તમારે AMC નો અને DP ચાર્જીસનો આ બધે વધારે એક્સપેન્સ થાય છે. બીજું કે તમે જો પ્લેજ માર્જિનનો ઉપયોગ કરો છો, ધારો કે તમારો ઝીરોધામાં એકાઉન્ટ છે અને તેમાં બધું શેરનું ઇન્વેસ્ટમેન્ટ છે, આથી તમે તેને પ્લેજ કરીને જે તમને માર્જિન મળે છે તેનો ઉપયોગ તમે F&O ટ્રેડિંગમાં કરો છો. આથી તમે ઓછી કેપિટલે વધારે માર્જિનનો બેનિફિટ મેળવી શકવાના છો. પરંતુ જો અલગ અલગ બ્રોકર પાસે ડીમેટ એકાઉન્ટ હશે તો આ ફાયદો તમને નથી મળવાનો. અહીંયા બીજું એક નાનું એવું નુકસાન એવું છે કે ITR જ્યારે તમે ફાઇલિંગ કરવા માંગો છો ત્યારે બધા બ્રોકર પાસે તમારે જે સ્ટેટમેન્ટ છે, ટ્રેડ બુક છે અથવા તો ટેક્સ PNL છે, આ બધું કલેક્ટ કરીને તમારા CA ને આપવું પડશે. આથી આ થોડીક માથાકૂટ વધશે, પરંતુ તેની સામે બીજા ફાયદાઓ પણ તમને ઘણા થવાના છે. મને એવો વિશ્વાસ છે કે આજના વિડીયોથી તમને સારો એવો ટેક્સ બેનિફિટ મળવાનો છે. આથી આ વિડીયોને તમારા સુધી નહીં રાખીને તમારા મિત્રો અને સ્વજનો વચ્ચે વધારેમાં વધારે શેર કરો કે જેથી બધા જ ટેક્સ બેનિફિટ મેળવી શકે, જે આ વિડીયોનો એકમાત્ર ઉદ્દેશ રહ્યો છે. હવે મળશું એક નવા વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન પર ક્લિક આપી દો કે જેથી નવા વિડીયોનું નોટિફિકેશન તમને સરળતાથી મળી શકશે. કારણ કે આપણે દર અઠવાડિયે ફાઇનાન્સ ક્ષેત્રના અલગ અલગ વિષયો, જે પર્સનલ ફાઇનાન્સ હોય, ઇન્વેસ્ટમેન્ટ હોય કે પછી આ વિડીયોની જેમ ટેક્સેશન હોય, આ દરેક વિશે માહિતી આપતા વિડીયો આપણે દર અઠવાડિયે અપલોડ કરતા હોઈએ છીએ. આથી જો તમે બેલ આઇકન પર ક્લિક આપીને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક આપેલું છે તો નવા વિડીયોનું નોટિફિકેશન તમને સરળતાથી મળી શકશે. ત્યાં સુધી બધાને હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.